આજનો દિન મહિમા 2 ઓગસ્ટ. ગ્રેહામ બેલ. રાત્રિનો સમય હતો. એક જર્જરિત મકાનમાં વીજળીના તારો વેરવિખેર પડ્યા હતા. ગૂંચણામાં અટવાયેલો એક માણસ નીચેના માળે બેઠો હતો. આવી જ રીતે બીજો માણસ ઉપલા માળે વ્યસ્ત હતો. Mr. Watson, come here. I want you. Mr. Bell, I heard you. I heard every word you said distinctly. You said, Mr. Watson, come here. I want you. Well, so I did. It's a wonderful day for you, Mr. Bell. Everything you've worked for, every dream has come true. It works, Mr. Bell. It works. Yes, I dare say you're right, Watson. Our experiments have opened up a new age of communication. અચાનક જ નીચે રહેલો માણસ ઝડપથી ઉપલા માળે આવી અને આનંદથી ચિચિયારી પાડતા કહ્યું, મિત્ર, મેં તારી વાત બરાબર સાંભળી લીધી છે. તારમાં ગૂંચવાયેલો માણસ કૂદી પડ્યો અને બોલ્યો, મિસ્ટર વોટસન, હું પરમાત્માનો અત્યંત આભારી છું. એણે મને મારી વર્ષોની મહેનતનું ફળ આપ્યું છે. આ વાક્ય બોલનાર હતો એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ. તેમનો જન્મ ઈસવીસન 1847માં સ્કોટલેન્ડમાં થયો હતો. શિક્ષણની સર્વોત્તમ ડિગ્રી મેળવી તેઓ ડૉક્ટર બન્યા. દૂરથી બોલાયેલા શબ્દો કોઈ નળી જેવા સાધનો વિના બીજા ભૂંગળામાં સ્પષ્ટપણે સાંભળી શકાય એવી શોધ કરી. એને ટેલિફોન નામ આપવામાં આવ્યું. ઉપરાંત તેમણે ફોટોફોન, ગ્રેફોફોન જેવા યંત્રો પણ તૈયાર કર્યા. તારીખ 2 ઓગસ્ટ 1922ના રોજ તેઓ અવસાન પામ્યા. ત્યારે તેના માનમાં સર્વત્ર 2 મિનિટ બેલ પદ્ધતિથી ચાલતી ટેલિફોન સર્વિસો બંધ રાખવામાં આવી હતી. તેના કહેવા પ્રમાણે તેની કબર ઉપર લખવામાં આવ્યું, એડિનબર્ગમાં જન્મ્યો, અમેરિકાના નાગરિક તરીકે અવસાન પામ્યો. ચોક્કસ એમણે શોધેલો પ્રથમ ટેલિફોન આજની તુલનાએ સાવ સામાન્ય લાગે, પરંતુ જેમ મંજિલ સુધી પહોંચનારે પોતાનું પહેલું કદમ કદી ના ભૂલવું જોઈએ, તેમ સંદેશા વ્યવહારના આ મૂળ શોધકને આપણે કેમ ભૂલી શકીએ.